सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं कर्मालयम् नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। इदं वै तन्मधु दद्यङ्गाथर्वणः अश्वभ्यामुवाच तदेतदृशि पश्यन्नवोचत रूपं रूपं प्रतिरूपो बभूव तदस्य रूपं प्रतिचक्षणाय इन्द्रो मायाविः पुररूप ईयते युक्ताह्यस्य हर्यश्चतादशेति अयं वै हरयः अयं वै दश च सहस्राणि बहूनि च अनन्तानि च तदेतद्ब्रह्म अपूर्वम् अनपरम् अनन्तरम् अबाह्यम् अयमात्मा ब्रह्म सर्वानुभूः इत्यनुशासनम्। इन्द्रो मायाभिः पुररूपहीयते। इन्द्र अर्थात परमेश्वर पोतानी मायाओने कारण अनेक रूप वाळो भासे छे। समझाओ युक्ता ह्यस्य हरय शतादशेति इसाते एक हजार बदा घोड़ाओ जोड़ेला छे। ये समझाई रहा छे तो माया भी समझाओ कारणे कुंठतां दृष्ट्वा प्रमाणानां महादियः कल्पयन् चत्र ते माया व्यवहार प्रसिद्ध है। प्रमाणों से प्रत्यक्ष वगैरह जगत नु कारण जैसे जगत ना कारण ने समझवा पर्याप्त नहीं। प्रत्यक्ष से अनुमान से जी प्रमाण आप ए आ जगत ना कारण ने पहुंची सके एम नहीं पामी सके एम नहीं। जगत नु कारण एमनी पहुंचनी गति नी बहार छे मने व्यवहार प्रसिद्ध है। तो व्यवहार ने समझाओ के होय जते इतला मने कैसे कल्पयन्ति अत्र ते मायां महाधियः अत्यंत बुद्धिशाली महापुरुषो बादरायण वगैरह
तो माया ની કલ્પના કરે છે વ્યવહાર પ્રસિદ્ધ છે આ વ્યવહારને સમજાવવા માટે બાકી બીજું કોઈ રીતે વ્યવહાર સમજાવી શકાય એમ છે નહીં કે જગતનું કારણ એક પરમાત્મા હોય તો જગતમાં અનેક કેમ છે એ અવિભક્ત હોય તો બધા વિભાગ કેમ છે અદ્વિતીય હોય તો દ્વૈત કેમ છે વગેરે વગેરે એ નિર્વિશે જગતમાં સવિશતા ક્યાંથી આવી આવું ક્યાંથી જો મૂળ કારણમાં જ ન હોય પરમાત્મા મૂળ કારણ છે એમાં કોઈ વિશેષતા ન હોય તો વિશેષતા આવી ક્યાંથી એક હોય તો અનેકતા આવી ક્યાંથી એ અનંત હોય તો આ બધું અંત અર્થાત પરિચ્છેદ આવી ક્યાંથી એનું કોઈ કારણ નથી અર્થાત એની કોઈ તર્ક નથી મને માયા અઘટિત ઘટના પટી હશી જે ઘટિત ના હોય એને પણ ઘટિત બનાવે અથવા તો એવો દેખાવ ઉત્પન્ન કરનાર માયા હેતમેકમ વિધાયેતે પ્રમાણ કુશલા દ્વિજાહ અનેકતાઓ છે માયાઓની અનેકતા દેખાય છે પણ ખરેખર તો આ પ્રમાણ કુશળ એટલે પદ વાક્ય વગેરેમાં ન્યાય મીમાંસા વગેરેમાં વ્યાકરણમાં જે કુશળ છે એવા બધા વિદ્વાન એકમ હેતુ વિધાય એક જ હેતુ છે એને મનમાં રાખીને સરમેવ વદંતિ આ બધું કહેતા હોય છે શિષ્ય બુદ્ધિ વિવૃદ્ધે પોતાના શિષ્યની બુદ્ધિમાં વૃદ્ધિ કરવા માટે આ પ્રકારે બધું કહેતા હોય શું એટલે કે ઉપાયો અનેક કહેતા હોય અધ્યારોપ અને અપવાદ ન્યાયથી આપણને બોધ કરવામાં આવે છે અપવાદ એક સરખા પ્રકારનો છે અધ્યારોપ અનેક પ્રકારનો છે એટલે કે એવું એવું વાસ્તવમાં સમજી વિચારીને કરવામાં આવે છે તો દરેક ઉપનિષદની અધ્યારોપની પ્રક્રિયા આપણે જુદી જણાય એનું કારણ એ છે કે જેથી શિષ્ય બુદ્ધિ વિરુદ્ધ શિષ્ય સમજી શકે કે આ બધો અધ્યારોપ છે એ દ્રષ્ટાંત આપ્યું કે સંખ્યા શીખવી હોય તો લાડુ તો શીખવા કરો હંમેશા તમે તો પેલાને એમ કે આ લાડુનું ભેગામ ઉમેરી એટલે દસ થાય પણ પથ્થર દસ ખબર ના પડે કે ભાઈ આ એ અહીંયા ઉમેરવાનું એ જ પથ્થરમાં હવે દસ થઈ શકે એ ખબર ના પડે શિષ્ય બુદ્ધિ વિરુદ્ધ એટલે શિષ્ય સમજી શકે કે અધ્યારોપ અનેક પ્રકારના છે માયા અનેક પ્રકારની હોવાના કારણે અધ્યારોપ અનેક પ્રકારના છે તેથી અધ્યારોપને અધ્યારોપ રૂપે સમજી શકે અને અપવાદ કરી શકે માટે આ મહાપુરુષો કે વિદ્વાનો ઘણી બધી પ્રક્રિયાઓનો ઉપયોગ કરતા હોય છે દેહ ભેદો દધીચાતો યોયોર વર્ણિત પુરા રહસ્યનું દર્શન કરનાર ઋષિ અશ્વિની કુમાર કહી રહ્યા છે કે દધીચા અર્થાત તમારા ગુરુ અધ્યયન અથર્વણી પહેલા પુરા દેહ ભેદ વર્ણિત રૂપમ રૂપમ પ્રતિરૂપો બભૂવ આમ પ્રત્યેક રૂપ પ્રત્યેક દેહ ને અનુરૂપ આ પરમાત્મા બની ગયો એમ કરીને આ દેહ કેવી રીતે અનેક પ્રકારના ભેદ ઉત્પન્ન કરવામાં કારણભૂત છે સમજાવ્યું કે પરમાત્મા કે આત્મા અનેક વાસે જેનું કારણ આ દેહ છે કારણ કે દેહ અનેક હોવાને કારણે આપણે સ્વાભાવિક માની લઈએ છીએ કે આત્મા પણ અનેક છે આમ દેહની અનેકતા અધ્યારોપ આત્મા પર થતો હોવાને કારણે આત્માને અનેક માનવા છે આ અધ્યારોપ એક પ્રક્રિયા થઈ આત્મનો ભિન્નતા હેતુ આમ આત્મામાં આવે તો ભેદ ઉત્પન્ન કરવામાં આ દેહ કે કારણભૂત છે એ રૂપમ રૂપમ પ્રતિરૂપો બહુ એક જ પરમાત્મા અનેક રૂપ છે અનેક દેહ છે અને અનુરૂપ જાણે કે બની ગયો છે બન્યા વગર ભાસી રહ્યો છે તથા અન્યોપી મહાત્માના એ સિવાય અનેક બધી વસ્તુઓ છે જે ભેદનો ભ્રમ ઉત્પન્ન કરનારી છે ઇન્દ્રિય કૃતો ભેદ એવ તે એવમ તેને સમીરિત આપણે ઇન્દ્રિયો વિષયો બધા પણ એક ભેદ એ ઉત્પન્ન કરે છે કે આપણા મનમાં જે ભિન્ન ભિન્ન વૃત્તિઓ જન્મે છે એ દરેક વૃત્તિમાં આત્મા પ્રતિબિંબિત થાય એમ આત્માનું નવું રૂપ ઉત્પન્ન થાય સુખવૃત્તિ મનમાં જન્મે સુખી આત્મા જન્મે દુઃખવૃત્તિ જન્મે દુઃખી આત્મા જન્મે આ બધા આત્માને ભેદ છે ને તો આ પ્રકારે કરતા ભોગતા સુખી દુઃખી વગેરે અનેક ભેદ છે આત્મા આમ તો દેહને કારણે અનેકતા ખરી પણ વૃત્તિઓને કારણે તો બધી વૃત્તિઓ અનેક હોવાનું કારણ છે તો કે ઇન્દ્રિયો અનેક છે ઇન્દ્રિયો અનેક તો બરોબર છે એ ઉપરાંત આ વિષયો પણ અનેક છે આ ચક્ષુ એક જ હોય છતાં પણ ચક્ષુના વિષયો બદલાય કરે એટલે એ પ્રકારની વૃત્તિઓ ઉત્પન્ન થાય
તેથી એ પ્રકારનો આત્મા જનક ઉત્પન્ન થયો. આ રીતે અનેક બધા ભેદ થયા, હજારો લાખો ભેદ થયા. તો કહે છે કે ઇન્દ્રિય કૃતો ભેદ, ઇન્દ્રિયો વિષયો આ બધા ભેદ જન્માવે છે એ તેન સમય એવમ સમય રીત. તો આ રીતે કહેવામાં આવ્યો. તો કહ્યું કે ભાઈ યુક્તાશ્ય હરય શતાદશે, યુક્તા જોડેલા છે અને હરય ઘોડાઓ કેટલા શતાદશે, તો સો દસ હજાર ઘોડા જોડેલા છે. અયમ વૈ હરય, અયમ વૈ દશ છ સહસ્રાણી બહુની છે અનંતાની છે. આ બધા ઘોડાઓ છે એ દસ છે, હજાર છે, અનેક છે, બહુ છે, અનંત છે. આ બધા આત્મામાં ઇન્દ્રિયોને કારણે થયેલા ભેદની વાત કરવામાં આવે. તે સમજાવ્યું. યથા સ્વર્ગ ગતેન્દ્રસ્ય માયાવિર બહુરૂપિણઃ, જેમ સ્વર્ગમાં રહેલા ઇન્દ્ર જે છે એના રથને અનેક ઘોડાઓ જોડેલા છે. કેવા છે? બહુરૂપિણઃ, અનેક પ્રકાર રૂપ ધારણ કરી શકે. ઠીક, બહુરૂપિણ ઇન્દ્રસ્ય પણ કહી શકાય. ઇન્દ્ર જે અનેક રૂપ ધારણ કરનારો છે, અથવા તો એને ઘોડાઓ અનેક રૂપ ધારણ કરનારો છે. રથેશુ વાજનો યુક્તાહ, ઇન્દ્રના અનેક રથ છે. રથેશુ વાજન, અનેક બધા ઘોડાઓ જોડેલા છે. વાયુ વેગિન, અત્યંત ગતિમાન જે બધા ઘોડાઓ છે, વાયુ વેગ વાળા એ જોડેલા છે. એવું તો દૃષ્ટાંત આપ્યું. એવમ સંસ્કૃતિ કેન્દ્રસ્ય નાના દેહ રથેશુ ભી. આવી રીતે આ સંસારમાં જેને પ્રવેશ કર્યો છે એવો જે ઇન્દ્ર છે, પરમેશ્વર છે, એના નાના અનેક બધા રથો છે. ઇન્દ્રના અનેક રથ છે, એને અનેક ઘોડાઓ જોડેલા છે. વાયુ વેગી, આ પરમાત્મા અનેક રથ છે. આ બધા એને રથ છે. કેટલા રથ થઈ ગયા? જો પાદનો એકમાં કહે છે, નાના દેહેશુ એક જીવેતિ પક્ષહત્ર ધ્વન્યતે. એક જ પરમાત્મા અનેકમાં પ્રવેશ કરે છે, એટલે ખરેખર જીવ કેટલા? એક જ છે. પરમાત્મા જયારે ઉપાધિમાં અધ્યારોપ કરે ત્યારે જીવ કહેવાય, તો જીવ કેટલો? એક જ છે. એટલે કે છે, અને નાના દેહેશુ એકો જીવ, અનેક દેહની અંદર એક જ જીવ છે. એક જીવ આવે પણ પક્ષ છે. અત્ર ધ્વન્યતે, અહીંયા આગળ એનું સૂચન કરવામાં આવે છે. ઇન્દ્ર એક વચન છે, નાના દેહ રથેશુ ભી. તો એના અનેક બધા દેહરૂપી રથ છે. એક જ પરમાત્માના અનેક દેહરૂપી રથ છે. રથેશુ વાજનો યુક્તા, અને ઇન્દ્રિયા સ્વાસ્થ વિદ્યંતે. આ બધા પર ઇન્દ્રરૂપી અશ્વ જે છે, એક પરમાત્મા, એક ઇન્દ્ર, અનેક બધા દેહરૂપી રથો, એ દરેકને અનેક બધા ઘોડાઓ જોડેલા છે. એટલે કહ્યું સત દશ સહસ્રાણી બહુની અનંતાની વગેરે વગેરે. યુક્ત અતિ બલાય મે, આ ઇન્દ્રરૂપી ઘોડાઓ પણ અત્યંત બળવાન છે. અતિ બલાહા અતિ દુર્જયા, જય પ્રાપ્ત કરો અત્યંત કઠિન છે. દેહ એકત્ર સંખ્યાતા દશકે દશકે શતમ. આમ દેહની અંદર એક જ જગ્યાએ આ દસ ઇન્દ્રિયો છે. દરેકના માટે વિભાગ કરો તમે વિષય પ્રમાણે, દરેકના વિષય પ્રમાણે. સતે સહસ્રમ તદ્વત સ્યાત સહસ્રે ભી અયુતમ તથા. ઇન્દ્રિયો અનેક, એ દરેક ઇન્દ્રિયો વિષય બધા અનંત, અને સાથે સાથે એ વિષયની અંદર પણ પાછું એક વિષય હોય ઘડો, એ ઘડાની પણ અનેક બધી પાસા હોય ને. એ તો ઘડો ઘટ પટા બધા તો ખરા, પણ ઘટની પણ અનેક હોય. પાછું ઘટને કઈ રીતે જુઓ છો? કયા રાગથી, દ્વેષથી, ઉપરથી, નીચેથી, એમ કરીને વિષયની અંદર પણ અનેકતા હોય. અવાંતર ભેદ એને કારણે સહસ્રે ભી અયુતમ તથા, હજાર દસ હજાર એવમે તે સંખ્યાતા ઇન્દ્રિયાશ્વ શરીરણ. આ પ્રકારે આ શરીર અર્થાત આ શરીર ધરાવનારા જે જીવો છે એમને આવા
અનેક બધા રથો જોડેલા છે, ઇન્દ્રિયા સ્વાહા ઇન્દ્રિય અશ્વ આ શરીરને જોડેલા છે, અંતઃકરણ સંબંધ. હા, આ ઇન્દ્રિયો આત્મામાં ભેદ ક્યારે પાડી શકે? અંતઃકરણ સંબંધ. દરેક ઇન્દ્રિય અંતઃકરણમાં એ પ્રકારની વૃત્તિ જન્મ આવે, એ પ્રકારે જાણે કે આત્માનું નવ રૂપ જન્મ આવે. આત્માનો ભેદ હેતવે આ પ્રકાર આત્મામાં અનેક ભેદ ઉત્પન્ન કરનાર છે. આમ અધ્યારોપ, આ અધ્યારોપ ની પ્રક્રિયા છે, અપવાદ કહે છે. ભેદ એ વિદ્યતે દેવ આત્મા તત્ સકલાશ્રય. આ બધા ભેદ જેનાથી આત્મામાં અનેક પ્રકારના ભેદ ભાસે છે, વાસ્તવમાં આત્મા બધા ભેદનો આશ્રય છે. સર્વભેદ વિનિર્મુક્ત નિત્યવધારિત. સર્વભેદ વિનિર્મ વાસ્તવમાં કોણ છે? આ બધા ભેદથી મુક્ત છે. નેતિ નેતિ, આ નેતિ નેતિ કરીને બધા પ્રકારની વિશેષતાઓનો આત્મામાં નિષેધ કરવામાં આવે છે, અને વિશેષતાઓ જે અનેક પ્રકારના ભેદ નો ભાસ ઉત્પન્ન કરે છે, એ ભેદ નો પણ આ પ્રકારે નિષેધ કરવામાં આવે છે. એવમ ત્વમ પદાર્થમ, આપણે 156 પાના પર છે, 159 પાનું છે. છેલ્લા પેરેગ્રાફમાં ટીકા કરે, એવમ ત્વમ પદાર્થમ પરિશોધ્ય. આ પ્રકારે ત્વમ પદાર્થ જીવાત્મા છે એનું શોધન થયું કે વાસ્તવમાં જીવની અંદર દેહ છે એ અધ્યારોપ છે, ઇન્દ્રિયો અધ્યારોપ છે, અનેક અધ્યારોપ છે. આમ જીવ એક અદ્વિતીય છે, નિર્વિશેષ છે, એ સિદ્ધ કરવામાં આવ્યું. શોધન એટલે કે આ જીવ પર અન્વેષણ કરવામાં આવ્યું કે જીવનું વાસ્તવિક સ્વરૂપ શું છે. તો જે અવાસ્તવિક અંશ છે એને દૂર કરો, આરોપિત અંશ દૂર કરો, એટલે જે અનારોપિત છે એનું વાસ્તવિક સ્વરૂપ. આમ અપવાદ આરોપિત અંશ દૂર કરવામાં અનારોપિત સ્વરૂપ છે એનો નિશ્ચય થયો. તત્પદાર્થ પરિશોધકસ્ય તદેતદ બ્રહ્મ અપૂર્વમ અનપરમ છે. અહીંયા આગળ એક પાદ બ્રહ્મ અપૂર્વમ અનપરમ જોઈએ, પાછું અનંતરમ અને ખૂટે છે. અપૂર્વમ અનપરમ અનંતરમ અવાહ્યમ અયમાત્મા બ્રહ્મ સર્વાનુભૂતિ અનુશાસનમ. ઇતિ પંચમ બ્રાહ્મણ સમાપ્ત વાક્યમ. આજે છે એ તત્પદ છે ને, એનો અહીંયા વિવેક કરે છે. તત્પદ એનું શોધન કરે છે કે તત્પદ બ્રહ્મ છે એનું શું સ્વરૂપ છે. તો કહે છે તદ એ તદ તે અર્થમાં એનો અર્થ કહે છે. 828 શ્લોકમાં કહે છે ભેદે ન ભિદ્યતે વસ્તુ તદ બ્રહ્મેત્યવધારિતમ પૂર્વાપરાદિદેશેન કાલેન ચ વિવર્જિતમ અંતર્બહિસ્વભાવેન વસ્તુના ચ વિવર્જિતમ. ભેદહી ન ભિદ્યતે વસ્તુ યત્તદ બ્રહ્મેત્યવધારિતમ. આ બધા ભેદથી જેનો વાસ્તવમાં ભેદ નથી પડતો એ બ્રહ્મ છે. તો આ બધા ભેદનો અહીંયા આગળ અપવાદ કરવામાં આવે. અપૂર્વમ અનપરમ અનંતરમ અબાહ્યમ બધા પ્રકારના ભેદનો અહીંયા અપવાદ કરવામાં આવે. તો અપવાદમાં સમજાવે છે તત્ર અપૂર્વત્વમ અકારણત્વમ અનપરત્વમ અકાર્યત્વમ ઉમેરવું જોઈએ અંદર. તત્ર અપૂર્વત્વ, અપૂર્વ એટલે શું? જેની પૂર્વ કોઈ નથી, જેની પૂર્વમાં કશું નથી, અપૂર્વ કહેવામાં આવ્યું. પૂર્વમાં તો કારણ હોય, પછી કારણ હોય, કાર્ય હોય, તો જેનું કોઈ કારણ નથી. અનપરમ, અપર એટલે પાછળથી આવેલું, પાછળથી કોણ આવે? કાર્ય આવે. અનપરમ અર્થાત જેનું કોઈ કાર્ય નથી, જે પોતે પણ કારણ નથી, જે પોતે પણ કાર્ય નથી, જેને કોઈ કારણ નથી, જેને કોઈ કાર્ય નથી.
अनंतरत्वं च कार्यराहित्यं एकरसत्वं वा। तो कार्यराहित्यं तो अनपरम आवेद अनंतरम अवाह्यम अंदर पकाए न थे बाहर पकाए न थे लेकिन उसे एक रसत्वम अंदर जुदू हो है, बाहर जुदू हो है, तो जुदा रस ही है ना। अंदर पकाए न थी अंदर नामी वस्तु न थी बाहर नामी वस्तु न थी जिम आकाश से दे एक रस है। तो जो कारण पहला का ही न थी पछी का ही न थे कहने कालू निषेध काल निषेध पछी अनंतरम अवाक्यम अंदर कहीं न थी बाहर कहीं न थी हम कहने देश नो पर निषेध थे अयम आत्मा ब्रह्म सर्वानुभू सब जाते एक रसत्वम एटले वस्तु नो पर निषेध थे एटले देश काल अने वस्तु आतरण नो निषेध करवा गयो ब्रह्म माथी सर्वानुभू एटले शू सर्वत्वात् अनुभवत्वात् सर्वानुभूः ये सर्व पण छे अने अनुभव करनार छे सर्वनो अनुभव करनार सर्वानुभूः अथवा सर्वान अनुभव करनार सर्वस्यास अनुभवस्य एवं थवेनो अर्थ कि सर्वं च अनुभवं च ये सर्व पण छे अनुभव स्वरूप चैतन्य स्वरूप छे सर्वानुभूः अनुशासनम एवं आदेश चेते निरूपित विज्ञानस्य अवश्य प्राप्यता उक्ता इति भाष्यादो विस्तर है एतद्धि अनुशासनम आ उपदेश आदेश से इति निरूपित विज्ञानस्य जे विज्ञान निरूपण करमावे अवश्य प्राप्यता उक्ता आ अनुशासन से आदेश से आ उपदेश से एम करने अद प्राप्त करवो जो ये अज्ञान ने आवश्यकता क्या मांगे। तो टीका कहने से यद वस्तु भेदे न भिन्नते तद ब्रह्मे के अवधारणम पूर्व भी विशेष है। अब आगे चर्चा थी गई है इसलिए ही फरी इन्हें चर्चा करवा होती है ग्रंथ कर नहीं करता क्या वो आगे कहेगा विषय कि यद भेदे ही न भिन्नते जे वस्तु कोई भेद से विभक्त थती न थी अविभक्तम च भूतेषु विभक्तमेव च स्थितम वास्तव में बता प्राण अविभक्त है पर जन विभक्त हो भाषे से तद ब्रह्म इति अवधारितम पूर्वोपि इति शेष है पहला पाण ये ब्रह्म से वो निश्चय करावागे से की दिशम ब्रह्म तो कया प्रकार ब्रह्म पूर्वाद रूपेण देशेन कालेन से वर्जितम अपूर्वम अनपरम अनंतरम अबाह्यम इन कह रहे हैं देश अने काल अने देश बनने से ही वर्जितम तथा अंत स्वभावेन बाह्य स्वभावेन से पदार्थ जातेन वर्जितम अंत तो हम तो अनंतरम अबाह्यम कह मारू अंत स्वभाव है ना बाह्य स्वभाव जो जो बी पाद कैसे अंत है इति स्थूल शरीर इत्यर्थ बहिरभि ततः एव तो यत अनंतरम के अंतरम ने बाह्य में वो क्या मान अंदर पण से सबाह्य अभ्यंतरो शरीर है बाहर पण से अंदर पण से यानी स्थूल शरीर नहीं बाहर पण से अंदर पण से यदि स्थूल से बहिर्भि ततः एव यद्वा आत्मन है अंत प्रत्येक भूत है न कश्चन स्वभाव है अनंत आत्मने अंदर कहीं पड़ना थी आत्मन अंत है प्रत्येक भूत है न कश्चन स्वभाव है आत्मने अंदर यो कोई स्वभाव से नहीं आत्मा अंदर कश्चन थी ना भी बाह्य है ये वस्तु बरबर से अनंतरम अबाह्यम ततः प्रतीच अप्रसिद्धे है आत्मा जी में प्रत्येक है आत्मा जो अंदर कैसे खाए कैसे प्रसिद्ध न थी बाह्य से अदत स्वभावत्वात्
એની બહાર જે હોય તે આત્મા નથી અને આત્માની અંદર જે હોય એવું પ્રસિદ્ધ નથી. એમ કરીને આ વસ્તુકૃત ભેદ છે એનો પણ અહીંયા આગળ અપવાદ કરવામાં આવ્યો. એટલે આ વાક્યોથી આ વાક્યમાં દેશકાળને ટીકા કર્યો તો અંતર સ્વભાવે ને બાહ્ય સ્વભાવે છે પદાર્થ જાતિને વર્ધિતમ, કારણ કે અંદર પણ છે અને બહાર પણ સ્થિતિથી એમાં વસ્તુત્વનો કે પદાર્થનો કોઈ ભેદ નથી. આ પ્રકાર અદ્વિતીય દેશ કાળ વસ્તુ પરિચ્છેદ શૂન્ય બ્રહ્મ એવું કહેવામાં આવ્યું. અયમ આત્મા બ્રહ્મ એ મહાવાક્ય છે. સામાન્યકરણ ને વાક્યાર્થમ છૂટે છૂટે ઘણા લોકો એમ માને છે કે ભાઈ અયમ આત્મા બ્રહ્મ બૃહદારણ્ય કમ છે, પણ અયમ આત્મા બ્રહ્મ તો તે માંડો કે ઉપર નહીં તો અથર્વવેદમાં કોઈ વાક્ય બચે જ નહીં. એટલે પછી દરેક વેદમાં એક એક ખાવું જોઈએ. એટલે ઋગ્વેદમાં, યજુર્વેદમાં, ઋગ્વેદમાં પ્રજ્ઞાન બ્રહ્મ, યજુર્વેદમાં અહમ બ્રહ્માસ્મિ, સામવેદમાં તત્વમસિ અને અથર્વવેદમાં અયમ આત્મા બ્રહ્મ એવું કરવામાં આવ્યું. સામાન્યકરણ્ય વાક્યાર્થમ સ્ફુટયન, સામાન્યકરણ થી મહાવાક્ય છે એના અર્થને સ્પષ્ટ કરતા મહાવાક્ય બી અભિનય થી મહાવાક્યને પણ અભિનયથી સમજાવે છે. 829 શ્લોકમાં એકમેવા દ્વિતીયમ યદ સોયમાત્મા શરીરિણ અહં બ્રહ્મેતિ વાક્યેન વિજ્ઞેયો બ્રહ્મરૂપભૃત. એકમેવા દ્વિતીયમ યત અયમાત્મા બ્રહ્મ, બ્રહ્મ શું છે? એકમેવ અદ્વિતીય, એક ને અદ્વિતીય છે. અર્થાત સજાતીય, વિજાતીય, સ્વગત આ બધા પ્રકારના ભેદથી જે રહિત છે. સ્વયં આત્મા શરીરનામ, બધા શરીરમાં આત્મા છે. બ્રહ્મ જે એક અદ્વિતીય છે એ વાસ્તવમાં બધા જ દેહીઓનો આત્મા છે. એમ કહે આત્મા અને બ્રહ્મના ઐક્ય છે એનો અભિનય કરવામાં આવ્યો. અયમ આત્મા બ્રહ્મ, અહમ બ્રહ્મેતિ વાક્યેન વિજ્ઞેયો બ્રહ્મરૂપભૃત. અહમ બ્રહ્મેતિ વાક્યેન વિજ્ઞેય, આ બ્રહ્મરૂપ ધારણ કરનાર હું વાસ્તવમાં અહમ બ્રહ્મ, હું બ્રહ્મ છું. એ પ્રકારે બ્રહ્મરૂપભૃત વિજ્ઞેય, હું વાસ્તવમાં બ્રહ્મ છું એ પ્રકારે પોતાની જાતને જાણવું જોઈએ, પોતાનો સાક્ષાત્કાર કરવો જોઈએ. કોઈ આત્મા, આત્મા એનું શું સ્વરૂપ છે? ઇતિ પૃચ્છતા મંદાના અનુગ્રહાય સર્વાનુભવિતા સર્વાનુભૂ. આત્મા કોણ છે? સર્વાનુભૂ અયમ આત્મા બ્રહ્મ. આત્મા કોણ છે? સર્વાનુભૂ. બ્રહ્મ કહ્યું છે એકમેવ દ્વિતીય. એટલે અહમ બ્રહ્મ વાક્યનો અર્થ થયો, અહમ બ્રહ્મ હું બ્રહ્મ છું આ વાક્યનો અર્થ થયો. આત્મા બ્રહ્મરૂપ રૂપ છે એ પ્રકારે એને જાણવો જોઈએ. સર્વાનુભૂ સર્વ અનુભવિતા છે, સરળ અનુભવ કરનાર છે. એ શૈલી પછી આ શ્લોકમાં કહે છે એશો અનુભવતિ શ્રીમાન સર્વમેવ મહેશ્વર સર્વાત્મા સર્વધી સાક્ષી સપ્રકાશ સુખાત્મક. સર્વાનુભૂ એ સમજાય છે એ સહ અનુભવતી શ્રીમાન સર્વમેવ મહેશ્વર.
श्रीमान महेश्वर सर्वमेव अनुभवते सर्वानुभू सर्वम अनुभवते सर्वानुभू सर्व अनुभव करना सर्वपण से अनुभव स्वरूप सर्व अनुभव करना एष श्रीमान महेश्वर श्रीमान श्री विद्याधरानार ब्रह्म विद्या तो संकाय विषय महेश्वर जैसे वास्तव में सर्वमेव अनुभवति इस बदान साक्षी से बदान अनुभव करना है दृष्टु श्रोत्रादि रूपेण शेष है इस शरीर दृष्टा बनी जाए चक्षु साथ है अहम भाव श्रोता बनी जाए श्रोत अहम भाव ने कारण वक्ता बनी जाए कर्म है बद अनुभव करना है इंद्रियों द्वारा अनुभव करना सर्वानुभव सर्वात्मा सर्वधि साक्षी स्व प्रकाश सुखात्मक है सर्वानुभूज सर्व से सर्वात्मा से सर्वधि साक्षी अनुभू एटले वास्तव अनुभव तो बुद्धि में था है आत्मा अब बुद्धि नो साक्षी से माडे बधी बुद्धि नो बधी वृत्तियों ने साक्षी से सर्वधि साक्षी स्व प्रकाश सुखात्मक है स्व प्रकाश से आनंद स्वरूप से आ प्रकार छेलू वाक्य पांचमा ब्राह्मण समझा पची जो आए थे तो वंश ब्राह्मण पहला समझा एट्ले आ प्रकार मधुकांड प्रवचन समाप्त करने रहस्य वक्ता तदेत ऋषि पश्चन अवोचत दद्दे आथर्वण अश्विनी कुमार उपदेश क्या संजय करे बधु जो ऋषि बधु बाहर पाड़े ये अश्विनी कुमार कही रहा है कि तमारो घोर कर्म जे मैं जोयु छे अने जे रीते मेघ बधु वर्षा करे ते रीते हूँ बधे बाहर पाड़ीश रहस्य वक्ता उपसंहार कैसी खबर पड़ी भगवान बधु जाणी गया आ रहस्य वक्ता छे ए उपसंहार करे छे एवं सह एवं अश्विन रहस्यज्ञ ऋषि ही इतिहासम समापयति अश्विनो हो रहस्यज्ञ ऋषि ही अश्विनो हो रहस्यज्ञ अश्विनी कुमार रहस्य जाना जो ऋषि से ये इतिहासम समापयति इतिहास से इन्हें समाप्त करे एवं कैसे एवं स युवयोर्दध्यं कृतवाननुशासनम् आनन्दात्मस्वरूपस्य ब्रह्मणो बोधरूपिणः इति अनुशासनम् इति संध्यायते एवं आ प्रकारे सह दध्यं युवयोः अनुशासनं कृतवान् हे अश्विनौ सद्यो युवां पुरस्कृत्य सर्वाधिकारिणः प्रति ब्रह्मण अनुशासनं कृतवान् इति हे अश्विनी कुमारो आ प्रकार तुम्हारा गुरुजी जो दद्धि आथर्वण छे युवां पुरस्कृत्य तमने समक्ष राखीने पण सर्वाधिकारिणः प्रति अजो उपदेश कर्यो एमां अश्विनी कुमार निमित्त भूत बन्या पछी वडे बधा ज अधिकारी वर्तमान में भविष्य अधिकारी बुद्धा ने ध्यान में राखी ने अश्विनी कुमार उपदेश कर निमित्त भूत बनाए अनुशासन कृतवान प्रकार अनुशासन करो उपदेश करो आनंदात्म स्वरूप से ब्रह्मण बोध रूपिण ब्रह्म जे ज्ञान स्वरूप से आनंद आत्म स्वरूप से ब्रह्म नो सचित आनंद स्वरूप से ब्रह्म नो तमने आ रीते दद्धि आकरण ऋषि उपदेश करो हवे पूरु थयु अनुशासन अश्विनो हो प्रतिक्रिया अश्विनी कुमारे क्या प्रकार नो प्रतिभाव दर्शायो तो कैसे एवं उक्त है
एव मुक्तेति संतुष्टौ अश्विनौ जात कौतुकौ प्रणम्यतम महात्मानम् ऋषिं सर्वार्थदर्शिनम् चक्रतुस्तस्य तत्कार्यम् यदर्थमयमागतः। एवं उक्ते रहस्य विदायक शेष है, हम रहस्य दृश्य जा रहे हैं। अश्विन कौन अप्रकार कब अश्विनो जात कहो तो कहो, अश्विनो ने खरे खरे कुतूहल तो कर कैसी खबर पड़ेगी। एक पांच दुर्म ऐसे है कुतोयम कुतोयम अग्नियासी दीदी दी। किमी ते आ ऋषि ने बुद्धि खबर पड़ेगी एने आश्चर्य से यो एतेन बीज एतेन सर्वत्र प्रकाश है सर्वत्र प्रकाश किम भविष्य दीदी ना प्रकार जाहिर कर दी जो आने जाहिर कर देसे तो शू थे आप क्यों देखा बंदे इतने कुतूहल थे। ये उक्ते हैं कि संतुष्ट हो अश्विनो जात कहो तो कहो आ प्रकार कुतूहल जना जन्म से प्रणम्यतम महात्मा ऋषिम सर्वार्थ दर्शनम सर्वार्थों दर्शन करना। ये ऋषि जैसे महात्मा ने अश्विनी कुमार प्रणाम कराया कोई कारण से आवेला ऋषि थे आगे अच्छा तो दे रहे ये ऋषि कोई कारण से आगे चुके आगे बढ़ेगा इतने अपना बद्दू जो चक्र तो स्थस्य तक कार्यम यद अर्थम अयम आगत है जो हेतु थी ऋषि आवेला ये कार्य ने समाप्त करो कैसा मैं आवेगा से ये कार्य अश्विनी कुमार करिया भी हमने आए अश्विनी कुमार ना प्रतिभाव से ऋषि प्रत्ये एक बाजू चिंता से कह रहे शू थे भाई इतने कुतूहल का जाने के बेले गया बीजे क्या चारे बजे प्रकाशन कैसे तो क्यों देखा से है सारी बात है जे कार्य में आवेला ये कार्य में संपन्न कर तो कौशित के भय निमित्त पृष्ठ आसीत तत् समाहितमिति शिष्यं प्रति आह गुरु आवय पश्चात् बड़ा जूना वार्तालाप पड़ गया है गुरु शिष्य ना वार्तालाप में रहस्यविद अने अश्विनी कौन वार्तालाप एम पाचा दद्दिंग आसन अश्विनी कौन वार्तालाप है घना वार्तालाप में इंद वार्तालाप में वार्तालाप से मतलब मूल वार्तालाप में चली गई है कि शिष्य प्रश्न करेगा क्या भाई आ कौशित की ऋषि थोड़ा अधूरू क्या रखे कौशित की ऋषि उपदेश जाए अधूरो क्या रख तो कौशित के भय निमित्त पृष्ठ मासी कारण कौशित के भय आता तो हम ऋषि ने भय जन्म कारण एने उत्तर में बद्य बात कहमी आखो हृदय मधुकांड कहमें उत्तर में विचार करो कि सरस रीते बढ़ साकड़ू है तो कौशित के भय निमित्त पृष्ठ मासी कि कौशित के ऋषि ने क्या क्या कारण भय जन्म पूछू तो तत्समाहित समाधान उत्तर यदि शिष्य प्रति आह गुरु गुरु शिष्य ने आ प्रकार जो भाई तेरे पूछू तो ने जवाब तेना पूरे पूरे मिली गयो हमें कोई कुतूहल न रहू जो कि भाई मैं शू थ कारण तो पूरे पूरे जवाब आप कहे गुरु जी शिष्य ने आगे एवं अथर्वणं दृष्ट्वा निहतं सोपकारिणं इन्द्रेण भीतिमगमत् द्विजः कौशीतकिस्ततः। एवं अथर्वणं दृष्ट्वा निहतं स्वउपकारिणं कौशित की बधाई कथा जाए जाहिर करो ना बदा कथा खबर पड़ेगी कौशित की ऋषि ने खबर पड़ेगी क्या अश्विनी इंद्र शू कर अश्विनी कुमार शू कर आथरण निहतम सौ उपकारण आथरण निहतम दृष्टवा इंद्रेण इंद्र बड़े आ प्रकार पर उपकार करना स्वपदे न इंद्र उग्राह्य है सौ उपकारण इंद्र पर उपकार करना जे आ बुद्धि आथरण ऋषि जमने उपदेश आप
નિહતમ પીડિતમ. આમ તો વધુ પણ થઈ ગયો અને પીડા પણ થઈ. બે વાળનું શિર છેદવામાં આવ્યો. એક વાળાનું મસ્તક છેદીને ઘોડાનું મસ્તક મૂક્યું, પાછું એ છેદીને પાછું બીજું મૂળ મસ્તક મૂક્યું. બે વાળ વિચાર કરો કેટલી ભયંકર પીડાથી પસાર થવું પડે એમને. આમ કરનાર કોણ? અશ્વિની કુમાર. શેને કારણે? તો કે ઇન્દ્રના કારણે. પોતાના પર ઉપકાર કરનાર આ ઋષિ પર ઇન્દ્રે આ પ્રકારનો આવી જાતની ધમકી આપે ને, ધમકીનું પાલન કર્યું ને, તો આપી નહીં માત્ર પરંતુ અમલ પણ કર્યો. એને કારણે અશ્વિની કુમાર કેટલા સ્વાર્થી કે એમને તો બસ એમને તો બહુ જોઈતો જ હતો. એટલે કોઈ પણ રીતે એમણે તો આનું એક વાર માથું કાપ્યું, બીજી વાર માથું કાપ્યું, બધું કરીને પણ પોતાનું કામ તો કરાવ્યું જ. કોઈ પણ રીતે ઇન્દ્રેણ ભીતિ મગવત દ્વિજ કૌશિકી સ્તર. એ કારણથી કૌશિકી જે છે એ ઇન્દ્રથી અત્યંત ભય પામ્યા. તો જો ભાઈ ઇન્દ્રથી ભય પામવાનું કારણ એને કહ્યું. એટલા માટે અધૂરું રાખ્યું, પૂરું કર્યો તો એનું મસ્તક છેદાઈ ગયો એવો કૌશિકી ઋષિને ભય હતો. આમ તો ઇન્દ્ર તો ખાલી દર્દની આસરણને જ ધમકી આપી ગઈ કે બાકી દુનિયા નહીં આપી હોય. પકડા એવું હશે જ કે આ જ્ઞાન કોઈએ કોઈને પ્રદાન ના કરવું. જે કરશે એનું મસ્તક છેદી નાખીશ એવી આ પ્રચલિત થાય એટલે પછી બધા લોકો એટલે કહ્યું ને કે બધા બહુ તો બધા ઉપદેશ કરવાનું બંધ કરી દેતો. અંગત રીતે કદાચ ઉપદેશ આપે, અંદર ખબર ના પડે એ રીતે, બાકી બહારથી ઉપદેશ ના આપે. આપે તો અડધો આપે એવું જાત જાતનું બધું લોકો કરવા લાગ્યા. અને એ સંદર્ભમાં કેમ કહેવામાં આવે? એક યાજ્ઞ કહેવા હતા જેને કોઈ જાતનો ભય ન થયો. કઈ તેજસ્વી હતા, સૂર્યના શિષ્ય હતા એ યાજ્ઞ ચાંદ સાથે એ સાંકળે છે. પાછળ આગળ કહી શું કે આપણને આગળ પણ કહેશે. ઉપસંહાર હતી, વધુ કાંડનો ઉપસંહાર કરવામાં આવે છે. વિચિત્રમિદમાખ્યાનમ કથિતમ તવ સુવ્રત મંત્રેરિતમ પુનઃ કિં ત્વમ શ્રોતુમિચ્છસિ તદ્વદ. વિચિત્રમિદમાખ્યાનમ, આખ્યાન તો બહુ વિચિત્ર છે, બહુ વિલક્ષણ છે. એટલે કે ખૂબ ઉત્કંઠા કુતુહલ ઉત્પન્ન કરનારું છે. કથિતમ તો હે સુવ્રત, તને આ અત્યંત વિચિત્ર કે વૈવિધ્યપૂર્ણ જે આ કથા છે એ મેં તને સંભળાવી. કોણે? મંત્રેરિતમ, ઋષિ કહો, મંત્ર કહો, એના વડે એ કથા સંભળાવી. પુનઃ કિંતમ શ્રોતું ઈચ્છતી તદ્વદ, એ શિષ્ય આગળ તો શું શ્રવણ કરવા ઈચ્છે છે એ મને કહે તો આપણે કથા આગળ ચલાવીએ. હવે તો પછી એક શિષ્ય પ્રશ્ન પૂછે ને પછી શું તો પૌરાણિક ચલાવે, વચ્ચે પરીક્ષિત પૂછે સુખદેવજી ચલાવે. એવી રીતે આ પ્રકારે ઋષિ અશ્વિ સંવાદ નામ ચતુર્થો અધ્યાય. એથી શ્રીમદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય આનંદાત્મા પૂજ્યપાદ શિષ્ય એ પણ આનંદાત્માના શિષ્ય છે. શંકરાનંદ ભગવદા વિરચિત ઉપનિષદ રત્ન રત્ને આત્મ વિરચિત ઉપનિષદ રત્ને આત્મ પુરાણે બૃહદારણ્ય મધુકાંડ સારાર્થ પ્રકાશક ઋષ્યશ્વી સંવાદ નામ ચતુર્થો અધ્યાય. તો મધુકાંડને મધુકાંડના જે સાર છે એ સારને પ્રકાશિત કરનાર 834 શ્લોકનો આ ચોથો અધ્યાય જે છે એ સમાપ્ત થયો. ઋષિ અને અશ્વિની કુમાર વચ્ચેના સંવાદના રૂપમાં. વાહ. શ્રી દત્ત કુલ તિલક કૃષ્ણચંદ્રાત્મ આત્મજ દિલારામ સુરી તનુજ રામકૃષ્ણ શ્રી વિશ્વેશ્વરાસન પૂજ્યપાદ અનુગૃહિત કૃતો આત્મપુરાણ ટીકાયાં સત્પ્રસવાખ્યાયાં ચતુર્થોધ્યાય. રામકૃષ્ણ નામના વિદ્વાને સત્પ્રસવ નામની આ જે ટીકા લખી છે એ ચતુર્થ અધ્યાય પૂરો થયો.